કેટલા મુદ્દાઓની ચર્ચા કરી તો કે પદ સંવાદ, પદક્રમ, ત્યાર પછી વિશેષણ, નિપાત, આટલા બધા મુદ્દાઓની છે આપણે ચર્ચા કરી છે. એક વખત છે લેસનની અંદર મેં તમને નિબંધની છે વાત કરી હતી. વિદ્યાર્થી મિત્રો આજે આપણે થોડીક નિબંધ વિશેની ચર્ચા કરશું કે નિબંધ છે એ કઈ રીતના લખી શકાય, નિબંધના મુદ્દાઓ છે એ કઈ રીતના હોઈ શકે છે બોર્ડની અંદર. કોઈ પણ એક નિબંધ આપ્યો હોય, નિબંધના છે પેલા બે મુદ્દા તો સરખા જ હોય, પ્રાસ્તાવિક અને છેલ્લે ઉપસંહાર. આ બે મુદ્દાઓ છે એક સરખા જ હોય છે, પ્રાસ્તાવિક અને ઉપસંહાર. વચ્ચેના જે મુદ્દાઓ છે તેનું વર્ણન છે એ દાખલા તરીકે આપણે કહીએ કે શિયાળાની ગુલાબી સવાર છે, વર્ષાનું તાંડવ, દુકાળમાં અધિક માસ, અત્યારે હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈએ તો દાખલા તરીકે કોરોનાનો કેર. આવા બધા નિબંધો છે એની ચર્ચાઓ છે કરાતી હોય છે બોર્ડની અંદર. ખાસ કરીને આપણે થાય કે નિબંધો પૂછાય તો આપણે છે 10-12 પેજ છે એ ભરી નાખતા હોઈએ છીએ, પણ ખરેખર એના 10-12 પેજ ભરવાને બદલે એક પોઈન્ટનો એક મુદ્દો છે એ આપણે બનાવવો જોઈએ, જેને કારણે આપણે નિબંધ લખવામાં છે સરળતા પડે. દાખલા તરીકે 5 મુદ્દા આપ્યા હોય તો આપણે છે એ 5 એના પેરેગ્રાફ છે પાડી શકીએ છીએ. ખાસ કરીને વધીને છે વધારે ને વધારે છે 3 પેજનો નિબંધ આવવો જોઈએ. ઓછામાં ઓછો 1.5-2 પેજ છે એટલા તો છે તમે કરી શકો છો. એનાથી ઓછો કરો તો તમને માર્ક્સ છે કપાવવાની શક્યતાઓ રહે છે. એટલે અહીંયા નિબંધની છે આપણે જે ચર્ચા કરવાની છે, નિબંધ લેખનની અંદર જો સરળ મુદ્દાઓ છે આવી જવા જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ, એનું આખું જૂથ છે એ લખાઈ જવું જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દનું ઈ સાથે છે ઈ થવું જોઈએ. ત્યાર પછી જે મુદ્દાઓની છે ચર્ચા અલગ રીતની હોય છે. રૂઢિપ્રયોગ, સમાનાર્થી, આ બધા જ શબ્દો છે એ શબ્દોને છે એની અંદર દર્શાવવા જરૂરી બનતા હોય છે. એટલે સરળ મુદ્દાઓ શબ્દ સમૂહ માટે એક શબ્દના ચર્ચા કરી, ત્યાર પછી નિપાત, ત્યાર પછી વિશેષણ, પદક્રમ, પદ સંવાદ, આ બધા જ છે મુદ્દાઓનો છે નિબંધની અંદર છે સમાવેશ થતો હોય છે. પરીક્ષાની અંદર તમને વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને 10 ગુણનો નિબંધ, 8 ગુણનો, તો જોવાવાળા જે શિક્ષકો છે તે તમે લખ્યું છે એમાંથી 8 માંથી તમને 6 ગુણ, 10 માંથી 8 ગુણ, 7 ગુણ આટલા તો જે વિદ્યાર્થી મિત્રો મૂકે છે. આપણે કોરો નથી મૂકવાનો નિબંધની. અનુરૂપ નિબંધો છે કેવા કેવા પૂછાઈ શકે છે નિબંધની અંદર. નિબંધો છે તે ખાસ કરીને વર્તમાન પરિસ્થિતિને અનુરૂપ, વર્તમાન પરિસ્થિતિ, ત્યાર પછી જે પરિસ્થિતિની અંદર અત્યારની જે હાલની પરિસ્થિતિ, ત્યાર પછી ઋતુઓ, તહેવારો, આ બધાની છે એ ચર્ચા નિબંધની અંદર છે થતી જોવા મળે છે. એટલે નિબંધની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વર્તમાન પરિસ્થિતિને લઈએ, ઋતુઓ તહેવારને લઈએ, હાલની પરિસ્થિતિને લઈએ, આ બધાનો સમાવેશ છે એ નિબંધની અંદર છે થાય છે. અને આપણે નિબંધને છે બરોબર વ્યવસ્થિત સમજીએ છીએ. લખાણની અંદર મેં તમને કીધું એ રીતના એની ભાષા શૈલી સરળ,
સમજાઈ જાય. આ બધી પરિસ્થિતિમાં નિબંધો છે એ આપણે પૂછાતા જોવા મળે છે. નિબંધ લેખન ની સાથે તમે પત્ર લેખન, અરજી લેખન, આ બધાની ચર્ચાઓ છે થઈ શકે છે નિબંધની અંદર. આ બે એકબીજાના સમાનાર્થી છે, પત્ર લેખન અને અરજી લેખન. અરજીઓ છે એ આપણને ખબર છે કે એસપી ની અંદર પણ જે તમે ભણો છો કે અરજી કઈ રીતની હોઈ શકે, અરજી કોણ કરી શકે, અરજી કરવા માટે ક્યાં જવું પડે, આ બધી જ પરિસ્થિતિઓની અંદર છે તે અરજી છે એ થતી જોવા મળે છે. નિબંધના મુદ્દાઓ છે વિદ્યાર્થી મિત્રો પણ છે એવા હોઈ શકે છે. જો આ ગદ્ય સાહિત્ય સ્વરૂપની અંદર નિબંધનો ઉલ્લેખ આપ્યો છે કે નિબંધ એટલે નિહિબંધ, કોઈ પણ પ્રકારના બંધન વિનાના જે વિષયો છે એ રજૂઆત થાય. નિબંધ, નિબંધ કોઈ પણ પ્રકારના બંધન વગર તમારા જે વિચારો છે એ રજૂ કરી શકો, તમારા વિચારોને છે એ દર્શાવી શકો મૌલિકતાથી. કલ્પનાઓ હોય, અવલોકનો હોય, આ નિબંધના લક્ષણો છે. જો એમાં લખ્યું છે મંડળી મળવાથી થતા લાભ એ પ્રથમ નિબંધ લખી નર્મદે શુભારંભ કર્યો છે. તમને પૂછે કે સૌપ્રથમ નિબંધ કયો અને કોણે લખ્યો? નિબંધની રચના નર્મદ શંકર, લાભ શંકર દવે સૌ પ્રથમ તેને રચના કરી છે. કઈ રચના? તો કે મંડળી મળવાથી થતા લાભ. આ રચનાથી છે એ નિબંધની છે એ રચના જોવા મળે છે. વર્તમાન પત્રો હોય, સામયિકો હોય, નિબંધ સ્વરૂપે વિશેષ પ્રયોજી શકાય છે. નિબંધને પુષ્ટિ આપવા તેમાં ગદ્ય પદ્ય અવતરણો મુકાય છે જેથી વાચકની આનંદ અનુભવે છે. ગદ્ય અને પદ્ય, ગદ્ય પદ્ય ઉક્તિઓ એટલે શું? તો કે પદ્ય એટલે કાવ્ય પંક્તિઓ, ગદ્ય એટલે એવા શબ્દ સમૂહો. આ કાવ્ય પંક્તિ પણ છે મૂકવામાં આવે છે. દાખલા તરીકે મા વિશેનો નિબંધ હોય તો આપણે મા વિશેના નિબંધની અંદર શું લખી શકીએ? તો ભાઈ બોટાદ કરની જે રચના રહી તો એ લખી શકીએ. દાખલા તરીકે આપણે કીધું કે મા તેમાં બીજા બધા વગડાના આ કહેવત એ ગદ્યમાં. પદ્યની અંદર માણસે લખવું હોય તો આપણે કઈ રીતના પદ્યની અંદર લખી શકીએ? તો કે કવિ બોટાદકરની રચના કઈ છે? જે મીઠા મધુને મીઠા મેહુલા રે મા તે મા. આ નિબંધ જ્યારે પૂછવામાં આવે અથવા નારી તું નારાયણી, આ નિબંધો છે એ બધા નિબંધોને આપણે કાવ્ય પંક્તિની અંદર દાખલા તરીકે કીધું ને કે ગદ્ય અને પદ્ય બે એમાં ઉમેરાઈ જાય. પદ્યની અંદર મીઠા મધુને મીઠા મેહુલા રેલો, એથી મીઠી તે મોરી માત્રે, જનનીની જોડ સખી નહીં જડે રેલો. આ પંક્તિ કાવ્ય પંક્તિઓ છે એ નિબંધની અંદર અલગ ઉઠાવ આપે છે. આ કાવ્ય પંક્તિ પદ્યની કંઈક ચમત્કૃતિઓ છે, નિબંધમાં તેની છે કંઈક અલગ રચનાઓ થયેલી જોવા મળે છે. એટલે આ રીતના તમે લખી શકો છો કે મીઠા મધુને મીઠા મેહુલા રેલો, એથી મીઠી તે મોરી માત્રે, જનનીની જોડ સકી નહીં જડે રેલો. આ નિબંધની અંદર તમે ચમત્કૃતિ લાવવા માટે, નિબંધમાં કંઈક અલગ દેખાવા માટે આવું છે તમે લખાણ કરી શકો છો. આ હતી નિબંધની જે ચર્ચાઓ છે. નિબંધ કઈ રીતના લખી શકાય પરીક્ષાની અંદર, બોર્ડની અંદર વિદ્યાર્થી મિત્રો એને તમે લખી શકો છો.
નિબંધના મુદ્દાઓ, નિબંધ કેવી રીતના પૂછાઈ શકે છે, તમે ફરજિયાત નિબંધ નહીં લખવું જરૂર છે, કારણ કે તેના કારણે છે માર્ક્સ તમારા કપાય નહીં. હવે આપણે પછી નેક્સ્ટ લેક્ચરમાં બીજી ચર્ચા કરશું.